નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું સંદીપ કણઝરિયા, પ્રગલ્ભ એજ્યુકેશન જેતપુર. મિત્રો, સરસ મજાના ખુશનુમા વાતાવરણની વચ્ચે ધીમો ધીમો વરસાદ જ્યારે વરસી રહ્યો છે, આ સમય દરમિયાન ધોરણ 12 સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થાય અને આપણા જો PR 90ની ઉપર જતા હોય તો એક ખુશી કંઈક અલગ જ વસ્તુ છે. મિત્રો, આજે 12 સામાન્ય પ્રવાહનું જ્યારે રિઝલ્ટ જાહેર થયું તો જે વિદ્યાર્થીઓએ સારામાં સારા PR મેળવીને સારામાં સારા પર્સન્ટેજ મેળવ્યા છે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદને કાબિલ છે. એ લોકો ઘણી મહેનત કરી અને આ પર્સન્ટેજ મળતા હોય છે વિદ્યાર્થી મિત્રોને. પણ ઘણા વિદ્યાર્થી એવા પણ હોય છે કે જે લોકોને ધારણા કંઈક વધારે હોય છે અને મળતું નથી રિઝલ્ટ. તો મિત્રો, હતાશ થવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. સમય એક રિઝલ્ટનું કાગળ જે છે એ કોઈ દિવસ આપણું ભવિષ્ય એટલું બધું પાવરફુલ નક્કી કરી શકતું નથી. એવું સમજી, એવું વિચારી અને થોડી ઘણા મોટિવેશન લેક્ચર ભરી અથવા તો સાંભળી અને આગળના માર્ગ તરફ જવું. મિત્રો, ગઈકાલથી સમાચારની અંદર એક વસ્તુ બપોરનો હું જોઈ રહ્યો છું. ઇન્સ્ટાગ્રામ ખોલું તો એક જ ન્યૂઝ આવે છે, ન્યૂઝ ચેનલ જોઉં છું તો એક જ ન્યૂઝ આવે છે, વોટ્સઅપ ખોલું છું તો એ જ ન્યૂઝ આવે છે, અને ફેસબુક ખોલું છું તો પણ એ જ ન્યૂઝ આવે છે, ટ્વિટરમાં પણ આ જ ન્યૂઝ ફરતા રહ્યા છે કે 34 વર્ષના એક ટેલેન્ટેડ એક્ટરે ડિપ્રેશનમાં આવીને મોતને સ્વીકાર્યું અથવા તો ગળાફાંસાને પોતાની ઘરે ગળાફાંસો ખાધો. મિત્રો, આઘાત તો અમને પણ લાગતો હોય છે, પણ આવું શા માટે? તો એક ડિપ્રેશન, એનું કારણ એવું નીકળ્યું છે કે છેલ્લા 6 મહિનાથી એ એક્ટર ડિપ્રેશનમાં હતો. તો આ ડિપ્રેશન શબ્દ છે શું? ક્યાંથી આવે છે ડિપ્રેશન? કેવું ડિપ્રેશન? અને આ ડિપ્રેશનના કારણે લોકો મોતને સ્વીકારે છે, એવું શા માટે? તો મિત્રો, જ્યારે તમે 12માની પરીક્ષા આપી હતી, જ્યારે પરીક્ષા આપતા હતા ત્યારે વાલી તમને હોશે હોશે પૂછતા હતા અને તમે ત્યારે હોશે હોશે જવાબ આપતા હતા. પપ્પા તો 95 માર્ક્સનું લખીને આવ્યા છીએ, પપ્પા 90 માર્ક્સનું લખીને આવ્યા છે, પપ્પા જે 100 એ 100 માર્ક્સનું લખેલું છે. અને એ સમય દરમિયાન તમારું રિઝલ્ટ કંઈક 75, 77, 65, 80ની આસપાસ આવે છે, ત્યારે વિદ્યાર્થી ડિપ્રેશનની અંદર જતો રહે છે કે આવું શા માટે? મેં તો પરફેક્ટ લખેલું હતું, તો કેમ આવું થયું? તો આ ડિપ્રેશનના કારણે એવું પગલું બાળક ભરે છે જેના કારણે ઘરના વાલી અને વડીલો પણ એવું વિચારવા લાગે છે કે ક્યાંક આપણે ખામી રહી ગઈ છે. તો અત્યારે દરેક વાલીઓને, દરેક વડીલોને, મારા વાલી વડીલોને નમ્ર વિનંતી છે કે જો રિઝલ્ટ સારું આવ્યું હોય, સફળતામાં જો આપણે તાળી વગાડતા હોય, તો જ્યારે બાળકની નિષ્ફળતા હોય ત્યારે આપણે એને ખભો આપી અને એનો સાથ દેવાની જરૂર છે. મિત્રો, ખાસ દરેક વાલીને નમ્ર વિનંતી કે એને ખીજાશો નહીં, એને સાંત્વના આપજો. આવું થયા રાખે વારંવાર. દરેક નાનો એવો કાગળ કોઈ આપણું ભવિષ્ય એટલું બધું નક્કી નથી કરી દેતો. આવું બાળકને સાંત્વના આપી અને આગળના માર્ગ ઉપર જવા માટે પ્રયત્ન કરવો. અને મિત્રો, તમને પણ એક નમ્ર વિનંતી છે મારા તરફથી, પ્રગલ્ભ એજ્યુકેશનની ટીમ તરફથી, પ્રગલ્ભ એજ્યુકેશન તરફથી, કે જે કોઈ પણ વિદ્યાર્થીનું રિઝલ્ટ ચાહે 12 સાયન્સ હોય, 12 કોમર્સ હોય, 12 આર્ટ્સ હોય કે ધોરણ 10 હોય કે જિંદગીનું કોઈ પણ પગથિયું હોય, કે જ્યારે તમને એવો વિચાર આવે કે આનો એક જ રસ્તો માત્ર ને માત્ર આત્મહત્યા અથવા તો સુસાઇડ છે, તો મિત્રો એ ખોટો રસ્તો છે. એ રસ્તા પર ના જશો. એની પાછળ તમારા વડીલ, તમારા વાલી, તમારા નાના મોટા ભાઈ બહેન ઘણા બધા એની પાછળ ભોગવતા હોય છે અને ઘણા બધાની તમારી ઉપર અપેક્ષાઓ પણ હોય છે. અને તમે જ્યારે આવું પગલું ભરો છો ત્યારે એને સૌથી વધારે, તમારા કરતાં પણ વધારે દુઃખ એમને લાગતું હોય છે. તો મિત્રો, એવું કોઈ પણ પગલું ભરશો નહીં. કોઈ પણ એક નાનકડી વસ્તુ કોઈ ફ્યુચર તમારું નક્કી નથી કરી દેતી. જ્યારે તમે પ્રેક્ટિકલ લાઈફની અંદર, કહેવાય છે ને, જિંદગીની પરીક્ષાઓ ત્યારે જ ચાલુ થાય છે જ્યારે આ બધી પરીક્ષાઓમાંથી તમે મુક્ત થાઓ. તો મિત્રો, મારી પણ તમને વિનંતી છે કે એવા કોઈ પણ ખોટા પગલાં ના ભરશો અને કોઈ પણ પ્રકારના કોઈના વાતમાં કે કોઈની કહેવાય ને વાતોમાં આવીને એવું પગલું નહીં ભરી નાખવાનું આપણે કે જેના કારણે આપણી પાછળની પેઢી, આપણા મિત્રો એમને ભોગવવું પડે. તો દરેકને નમ્ર વિનંતી છે, કોઈ પણ એવું પગલું ભરશો નહીં. સાથોસાથ એ પણ કહેવા માગીશ કે જે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ખરાબ આવ્યું છે એને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ભાઈ, તમારી મહેનત ખૂબ જ સારી હશે, બરાબર. આ સિવાય ઘણું બધું કહેવા માટે તો અહીંયા આજે બેઠેલા છીએ, પણ સમયના અભાવને કારણે આજે વધારે તમને માહિતી નથી આપી શકતા. પણ એક જ વસ્તુ યાદ રાખજો જીવનની અંદર, કે જ્યારે પણ એવો હતાશાનો સમય આવે ત્યારે આપણા જે હૃદયને એક વખત પૂછવું કે હું શું છું, હુ એમ આઈ.
મિત્રો આઈ એમ પોસિબલ ને ઇમ્પોસિબલ ને છૂટા પાડીએ તો તમને ખબર જ છે આઈ એમ પોસિબલ, એવરીથિંગ ઇઝ પોસિબલ. તો હજી થોડી વધારે મહેનતથી, હજુ થોડું વધારે ધગસથી જો પ્રયત્ન કરવામાં આવશે, એ કીડી પણ જો સ્તંભ ચડી શકતી હોય તો આપણે તો માનવી છીએ. મિત્રો એક પગ વગરની સ્ત્રી, એક પગ વગરની લેડીઝ, એક પગ વગરની છોકરી જો માઉન્ટ એવરેસ્ટ સર કરી શકતી હોય તો આપણે તો ભગવાનનું દીધેલું બધું જ છે એવું સમજી, એવું વિચારી અને આપણી જિંદગીના આ બધા જ રસ્તાઓને ખુલ્લા મૂકીએ, આગળ વધારે મહેનત કરીએ, વધારે ને વધારે સમાજને આપણે ઉપયોગી બનીએ અને કંઈક નવું કરીએ જેથી આપણા સમાજ, પરિવાર અને વડીલોને આપણા ઉપર ગર્વ થાય. બાકી રિઝલ્ટ તો આજે છે ને કાલે નથી, પણ એ જ શિક્ષકો, એ જ મિત્રો બધા ઓલવેઝ રહેવાના છે. અને દરેક મિત્રોને પણ, જે વિદ્યાર્થીના મિત્રો હોય એમને પણ એ નમ્ર વિનંતી, વિદ્યાર્થી બાળકોને કોઈ દિવસ ઉશ્કેરશો નહીં આ બાબતે. વડીલોને પણ વિનંતી છે કે ખોટા એ લોકોને પ્રેશરાઇઝ ના કરશો. એમને જે લાઈનમાં જવું હોય, જે સપના હોય એને જોયેલા હોય એમને પૂરા કરવામાં એમની મદદ કરજો. એમના ડ્રીમ્સને પૂરા કરવા માટે જ્યાં જ્યાં અમારી જરૂર પડે ત્યાં અમારો સંપર્ક કરો. મારું નામ છે સંદીપ કણઝારિયા, પ્રગલ્ભ એજ્યુકેશન, જેતપુરથી વાત કરી રહ્યો છું. મિત્રો વિડીયો ગમ્યો હોય તો શેર કરો, તમારા મિત્રોને લાઈક કરાવડાવો, શેર કરાવડાવો અને અમારે સાથે સતત ને સતત તમે સંપર્કમાં રહ્યો એ જ આશા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.